સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી ફૂડીઝમાં। આજે આપણે બનાવીશું કસ્તુરી ડુંગળીના ભજીયા। આ ભજીયા બનાવવાની બહુ સહેલી રીત છે, તે જલ્દી બની જાય છે અને ટેસ્ટી બને છે। તો રાહ શેની જોવો છો? અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી લો। કસ્તુરી ભજીયા બનાવવા માટે આપણે ડુંગળી લીધી છે 2 નંગ। તેને આપણે લાંબી લાંબી ચીરીઓ આવી રીતે કાપી લીધી છે, પાતળી પાતળી। હવે તેમાં ખીરું બનાવીશું। હવે તેમાં ચણાનો લોટ નાખીશું, જોઈતા પ્રમાણમાં મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું। હવે તેને થોડું પાણી નાખીને મિક્સ કરી લઈશું, જેથી કરીને આ ડુંગળીની ચિપ્સ બનાવી છે એમાં વધારે લોટ ના ચોંટવો જોઈએ, થોડો થોડો જેવું તેવું ચોંટવો જોઈએ એવું બનાવવાનું। એકદમ પાતળું ખીરું નહીં બનાવી દેવાનું, તેમાં સોડા નહીં નાખવાના। થોડો ચણાનો લોટ ઓછો છે તો આપણે એડ કરીશું અડધો ચમચો। આવી રીતે નાખીને મિક્સ કરી દેવાનું। આટલો જ લોટ ચોંટવો જોઈએ, એથી વધારે ના થવું જોઈએ। મરીનો ભૂકો પણ નાખવાનો તેમાં। હવે ખીરું તૈયાર છે। કસ્તુરી ભજીયાનું ખીરું તૈયાર છે। હવે તેને આપણે તેલ મૂકીને તળી લઈશું। હવે એક કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે, 10 મિનિટ સુધી તેલ ગરમ થવા દીધું છે। હવે તેમાં આપણે આવી રીતે છૂટી છૂટી ચિપ્સ નાખવાની અને ભજીયા તળીશું। આવી રીતે છૂટા છૂટા નાખવાના, એકસાથે લોચો નહીં નાખી દેવાનો। હવે તેને 10 થી 15 મિનિટ સુધી ધીમા તાપે આપણે ચડવા દઈશું। એકદમ ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળાવવા દેવાના। હજુ થયા નથી અને તળાતા 10 થી 15 મિનિટ લાગે। ભજીયા તળાઈ ગયા છે, હવે તેને આપણે કાઢી લઈશું। હવે કસ્તુરી ડુંગળીના ભજીયા રેડી છે, તેને આપણે સર્વ કરી લીધા છે ને મસ્ત વાનગી। અમારા વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો। થેન્ક યુ।